જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 47 હે માનવ, આ હાડ ચામડા વાળા દેહ, આ વિરાટ પુરુષ જેને પરમાત્માના જ્ઞાનીઓ સોહમ પુરુષ કહે છે, અને પૃથ્વીલોક તે તેનું પેટ છે. તો આ પૃથ્વીલોક ઉપર જ હાડ ચામડા વાળા દેહ છે. બાકી ત્રીજા લોકમાં અને તેનાથી પાર ચોથા લોક સુધી અમારા સદગુરુ લઈ ગયા છે. તો અમોને ક્યાંય પણ હાડ ચામ કે લોહીવાળા દેહ જોવા મળ્યા નથી. બીજું, દેવોનું ઘર જે સોહમ પુરુષ છે, તો ત્યાં જલ તત્વ અને પૃથ્વી તત્વ નથી. તો હાડ માંસ કે લોહી તો હોય જ નહીં. એટલું તો હે માનવ આપણને ખબર પડે જ કે પૃથ્વી તત્વ અને જલ તત્વ હોય નહીં તો ચામડું અને લોહી હોય જ નહીં. બીજું, ભલે દેવો કોઈ માને પેટે અવતાર નથી લેતા, તે પણ સત્ય છે, પણ તે સોહમ ઘરથી અગ્નિ, વાયુ અને આકાશ તત્વ જ લઈને આવે છે. અને જ્યારે પૃથ્વી લોક ઉપર આવે છે ત્યારે પૃથ્વી અને જલ તત્વ લેવાથી પછી તે 5 તત્વનો દેહ બને છે. પછી આંધળા કહેવાતા જ્ઞાનીઓ તમને શોભાયમાન શણગાર સજેલા દેવી દેવતાની તમને મૂર્ખ બનાવવાની વાતો કરતા હોય છે. બાકી હકીકત જ્યાં પૃથ્વી તત્વ ને જલ તત્વ જ નથી તો હાડચામ તો હોય જ નહીં. વધારે તો શું કેવું, પણ ભણેલા ગણેલા માનવ પણ અંધશ્રદ્ધામાં ફસાયેલા જોવા મળે છે. બીજું, અમો પણ કહીએ છીએ કે આજના આધ્યાત્મિક જ્ઞાનીની વાતો કરનાર કરતા વિજ્ઞાન ઘણું આગળ છે, પણ પરમાત્માના જ્ઞાનીના વિજ્ઞાનથી તો આગળ નથી જ. એટલે મોટામાં મોટો વિજ્ઞાની પરમાત્માનો જ્ઞાની. તે વિજ્ઞાનીની હારમાં કોઈ સાયન્સ વિજ્ઞાની આવે નહીં. જો કે આજે ભણેલા માનવનો વિશ્વાસ કોણે તોડી નાખ્યો છે? તો તે અધૂરિયા જ્ઞાનીઓએ તોડી નાખ્યો છે, જે મેળા મંડપવાળા જગતના જીવને ધોતી રહ્યા છે. અને તે આંધળો જીવને વિશ્વાસી બનાવીને અને આંધળે આંધળા કૂટાવે છે. મનન કરો, રામ ભરોસે. તો અમારા સદગુરુની વાણીમાં શિષ્ય સદગુરુને પુકાર કરતા કહે છે કે હે ગુરુદેવ, તમે મારે ઘેર વહેલા આવજો, અને હે દીનદયાળ, વહેલા વહેલા દર્શન દેજો. હે ગુરુજી, તમારા વિના હવે મને ક્યાંય પણ મન નથી લાગતું. આ દેહરૂપી સુના મંદિર પણ તમારા વિના જાણે ખાવા દોડે છે. તો વહેલા આવો. હે ગુરુજી, તમે તો પ્રભુનું જ્ઞાન સંભળાવતા, અમૃત પીવડાવતા, અમૃતપાન કરાવતા, તો હે મારા ગુરુદેવ, તમે વહેલા આવો. તમારા વિના મારું કોઈ નથી. તમે જ મારા માતા પિતા અને મારા વહાલા ગુરુદેવ છો. તો મને તમારા પોતાનો સમજી લ્યો, અને હવે મને કેમ તરસોડો છો? હે ગુરુજી, આ કામ, ક્રોધ, શત્રુ કાળમાં હું લોભ લાલચમાં લોભાઈ ગયો છું. જેમ હરણ પાણીની તૃષ્ણા માટે આમ તેમ દોડે છે, તેમ હું પણ તમારા રાહ જોતા આમ તેમ દોડતો ફરું છું. હવે હું હારી થાકીને આપની પાસે આવ્યો છું, તો હે ગુરુજી, તમે વહેલા દર્શન દેવા આવજો. જેમ વેલીઓ વૃક્ષે વીંટાય તેવા અમારા મન આ માયા પ્રકૃતિમાં વીંટાઈ ગયા છે, અને ભવદરિયે આ મારી દેહ નાવડી ફસાયેલી છે, તો એમને હલેસા મારીને ભવસાગર પાર કરાવો. હે ગુરુ, હે સદગુરુ પ્રવીણરામ, આ દાસલાલની વિનંતી છે કે અમને તમારા ચરણોમાં રાખો અને વહેલા દર્શન દેવા આવો. જય સદગુરુદેવ. ગુરુજી, દયા કરીને વેલા આવજો રે. દર્શન દેજો દીન દયાળ, ગુરુજી વેલા આવજો રે. ગુરુજી, તમારા વિના નથી ગોઠતું રે. સુના મંદિર ખાવા દોડે, ગુરુજી વેલા આવજો રે. ગુરુજી, દયા કરીને વેલા આવજો રે. ગુરુજી, હરિનું જ્ઞાન સુણાવો તારે. પાતા અમૃત કેરા પાન, ગુરુજી વેલા આવજો રે. ગુરુજી, દયા કરીને વેલા આવજો રે. ગુરુજી, તમ વિના મારું કોઈ નથી રે.
તમે સૌ માતા ને તમે પિતા ગુરુજી, દયા કરીને વેલા આવજો રે. ગુરુજી મને પોતાનો તમે જાણ્યો રે. હવે કેમ તર છોડો બાળ ગુરુજી, દયા કરીને વેલા આવજો રે. ગુરુજી કામ ક્રોધ શત્રુ કાળો મારે, લોભ લાલચે ગયો લોભાઈ. ગુરુજી દયા કરીને વેલા આવજો રે. ગુરુજી મૃગ જડે દીવાને દોડતો રે, હારી થાકીને આવ્યો છું યાદ. ગુરુજી દયા કરીને વેલા આવજો રે. ગુરુજી વૃક્ષે વિટાય જમ વેલડી રે, એવા ગુરુજી અમારા મન. ગુરુજી દયા કરીને વેલા આવજો રે. ગુરુજી પવદરિયે મારી નાવડી રે, તેને ઉતારો ભવ સાગર પાર. ગુરુજી દયા કરીને વેલા આવજો રે. ગુરુજી દાસલાલની વિનંતી રે, અમને રાખો પ્રવીણ રાજરણુમાં. ગુરુજી દયા કરીને વેલા આવજો રે. રામ ભરોસે. તો મને મારા સદગુરુજીએ સારા એવા શબ્દ હક દીધા, જેથી બધા જ કર્મના ભારા કાપી નાખ્યા. તો હે સદગુરુજી, મને આરપાર તમારા જ દર્શન થાય છે. તમે જ વિશ્વના આધાર છો. આપ વિના કોઈનો ઉદ્ધાર નથી. કરોડો જીવ બહુ જતન કરી કરીને હારી ગયા. આપ વિના આ જગતમાં કોઈ કોઈનું નથી. તો મેં તો એવા ઝિલમિલ ઝિલમિલ પ્રભુના નૂર એટલે ભરપૂર પ્રકાશ સદગુરુજીમાં જોયા, જે દસે દિશામાં રમે રણરંકાર એટલે આરપાર દેખે એ ગુરુમુખી પ્યારા. 3 દેવ અને 10 અવતાર એ સર્વ માયાના આકાર છે. તો જ્યારે મારા જ્ઞાન નેત્ર ખુલ્યા, ત્યારે તો નિરાકારને નિરખ્યા. તો મને સદગુરુ જસધારી મળ્યા અને અનુભવથી અમે ઉજિયારા બની ગયા. તો સદગુરુ પ્રવીણરામ કહે છે કે હે પ્યારા સાંભળો. તો સત્ય એ કહેવા માંગુ છું કે આતમ પ્યારાને કદી ન ભૂલશો. જય સતગુરુદેવ. દીતા ગુરુએ શબ્દ સારા, પ્યારે કર્મોના ભારા. આર પાર દર્શન રે તારા, સર્વ વિશ્વના આધાર. આપ વિના નહીં રે નિસ્તાર, કરોડ રે જતન કર્યા રામ. કાપ્યા રે કર્મના ભારા, ઝિલમિલ નુરા દરસિયા રે, ઝિલમિલ નુરા રે. દરસિયા રે દેવ ભરપૂરા, દસે દિશામાં રમે રંકારા. દેખે ये गुरुमुखी प्यारा, કાપિયા રે કર્મના ભારા. 3 દેવ 10 અવતાર, સર્વસે માયાના આકાર. જ્ઞાનના નેત્ર ખુલ્યા મારા, નિરખિયા રે નિરાકાર. કાપિયા રે કર્મોના ભારા, સદગુરુ મળ્યા જસધારી. અનુભવના થયા ઉજિયારા. પ્રવીણરામ કહે સાંભળો પ્યારા, ન ભૂલો કદી આત્મ જ્ઞાની.
કાપિયા રે કર્મના ભારા. રામ ભરોસે. તો સદગુરુ પ્રતાપે એમની સહેલીને કહે છે કે હે સહેલી, જ્યાં શેષ ચેતન રહેલા છે ત્યાં જરા પણ ક્લેશ નથી. તો ત્યાં મારી મમતા નિર્ભય બની ગઈ અને સુખ ચેન થયા, જેથી હવે મુક્ત આ જગતમાં ફરું. એવા મારા ગુરુજીના ઈશારા. મારો આત્મ સકળમાં છે, એમ હું તો મારા પ્રીતમને સકળમાં જોઉં છું. જે અખંડ અચલ સકળમાં પ્રકાશી એ સર્વના ઘટમાં એમની બોલી બોલે છે. એવા સત્તા સ્વરૂપી સહજ સમાયા અદ્ભુત અચરજ ખેલ છે એના. તો એ જ બધા જ ખેલ એ એકથી જ ચાલે. એવા આપ અનાદિ અખેર સદાય હજુર રહે છે, તે ક્યારેય દૂર નથી હોતા. એમને કોઈ ગમ્ય અગમ્ય ન હોય, એક કે બે નથી. એવા અક્ષય અરૂપ નિરાધાર, એ નથી જ્ઞાન અજ્ઞાન. સદગુરુ પ્રવીણરામ કહે છે કે એ નિત્ય પ્રાપ્તિ કરીએ એ જ વિજ્ઞાન છે. જય સદગુરુદેવ. શેષ ચેતન રહ્યા રે મારી સાહેલી, નહીં જ્યાં લેસ માત્ર કલેશ, મારી મમતા મટી બની નિર્ભય, સુખ થયા ચિત ચેન, જીવન મુક્ત ફરું જગમાં, પામી ગુરુજીના ઈશારા, શેષ ચેતન રહ્યા રે મારી સહેલી, મારો આત્મો સકળોમાં, નિત્ય પ્રીતથી દેખું ને અખંડ યચાઈ સકલ પ્રકાશી, સર્વઘટ બોલે બોલી, શેષ ચેતન રહ્યા રે મારી સાહેલી, સતા સ્વરૂપી સહજ સમાયા, અદભુત અચરજ ખેલો, સર્વ ખેલ એનાથી ચાલે, આપ અનાદિ અખેર, શેષ ચેતન રહ્યા રે મારી સાહેલી, સદા જૂર નહીં કોઈ દૂર, નહીં કોઈ ગમ્યા નહીં કોઈ અગમ્યા, શુદ્ધ સ્વરૂપ પોતે જ પૂરા, નહીં એક નહીં બેવું, શેષ ચેતન રહ્યા રે મારી સાહેલી, અક્ષય રૂપ નિર્ધારા, નહીં કોઈ જ્ઞાન અજ્ઞાન, નિત્ય પ્રાપ્તિ ને પ્રાપ્તિ કહીએ, પ્રવીણ રામ વિજ્ઞાન, શેષ ચેતન રહ્યા રે મારી સહેલી. રામ ભરોસે. જે જીવને રામ ભરોસો નથી એ નર કોઈ કામનો નથી. અખિલ વિશ્વના નાથને છોડીને જાણે પોતે જ મહાન હોય એમ યાચતો ફરે ગુલામનો. પરમધામ મોક્ષ છોડીને વિનાશી ધન ધામમાં અનેક યત્નો કરે. રામ નામ વિના તો સાચા રામને ભૂલીને બીજા અણનામને જપે. એવા આ જગતમાં કોઈ કામના નથી. તો સદગુરુ પ્રવીણરામ કહે છે કે એવા નર મહામૂર્ખ બેવકૂફ ક્યાંય વિશ્રામ ન પામે. રામ ભરોસે. જય સદગુરુદેવ. જેને નહીં રામ પર ભરોસો, તે નર નહીં કોઈ કામનો, જેને નહીં રામ પર ભરોસો,
અખિલ વિશ્વના નાથને છોડીને યાચતો ફરે ગુલામનો, જેને નહીં રામ પર ભરોસો. પરમધામ મોક્ષ છોડીને યત્ન કરે ધનધામનો, જેને નહીં રામ પર ભરોસો. રામ નામ વિસરાય ચિંતામણી, જપે કોઈ નામને, જેને નહીં રામ પર ભરોસો. પ્રવીણ રામ પ્રભુ બે મુખ તે નર, ક્યાંય ન પામે વિશ્રામ, જેને નહીં રામ પર ભરોસો. જેને નહીં રામ પર ભરોસો. રામ ભરોસે.